गुड आफ्टरनून ऑल। तो आज આપણે ચેપ્ટર ની 4 આહુતિ તરફ જશું, કારણ કે આપણે સાથે ચેપ્ટર ભણીએ છીએ છેલ્લું। આમ તો પહેલા વર્ષ છેલ્લું નહીં, ચોપડી નું છેલ્લું 20મું ચેપ્ટર। તો તમને ખ્યાલ હોય તો આપણે જે માનવ સર્જિત આપત્તિઓ હતી એના વિશે જોતા હતા ગયા લેક્ચરમાં। તમને ખ્યાલ હોય તો આપણે જે આતંકવાદીઓ હુમલા થતા હોય એના વિશે થોડું જોયું હતું, અને એના પછી બીજી એક માનવ સર્જિત આપત્તિ હોય તો એ હતી હુલર, જે આંદોલન હિંસાનું થતું હોય હુલરમાં એના વિશે આપણે જોયું હતું। તો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ। તો હવે આવે છે ટ્રાફિક સમસ્યા, જે ટ્રાફિક હવે આમાં આના વિશે મારે બધું કેવું કરો કે ટ્રાફિક કોને કહેવાય, કારણ કે બધા દુનિયાનો અનુભવ થયેલો જ હોય, બધા ભારતના નાગરિકો ભારતના તો દુનિયાના બધા લોકોને આમ તો ટ્રાફિક નો અનુભવ હોય જ, કેવી હોય ટ્રાફિક એમ, પણ આપણે એક આપત્તિ કહી શકાય ને આમ તો। હા, એવું મોટું આમાં નુકસાન કઈ નથી થતું, પણ તો પણ એક આપત્તિ કહી શકાય જે માનવ દ્વારા સર્જાઈ છે એમ કહી શકાય। તો જોઈએ ટ્રાફિક સમસ્યા, ટ્રાફિક જામ બધું એવું છે કે આપણે સૌએ જે મોટા શહેર ખાસ કરીને જે ટ્રાફિક સમસ્યા છે સ્થિતિ વધારે થાય। હવે ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા વિસ્તારો છે ત્યાં વધારે થતી હોય, તેમાં જો ગામડાના વિસ્તારોમાં જે તાલુકા હોય મોટા મેઇન સિટી જેવા તો હોય ત્યાં ટ્રાફિક જોવા મળે, બાકી એમના નુકસાન ગામડામાં એમાં જે રસ્તા હોય ત્યાં ક્યારે પણ ટ્રાફિક હોય ને તમને અનુભવ હોય જ કે ટ્રાફિક અંદર ક્યાં વધારે હોય ને ક્યાં ના હોય, તો સિટી વિસ્તારમાં વધારે હોય એવું છે કે મોટા શહેરોની સડકો પર એકબીજાને અડો અડ ચાલતા અને તેમને બોકળ ગાયની ગતિ આગળ વધતા જોયા જ હોય ને, કે ધીમે ધીમે જગ્યા થાય એમ તમે વાહન ચલાવો તો બોકળ ગાયની ગતિ ધીમે ધીમે બોકળ ગાય હાલે ધીમે ધીમે હાલવાનું રહે, આપણે ને વાહનને હકાવવાનું રહે મતલબમાં। આ પરિસ્થિતિને શું કહેવાય, ટ્રાફિક જામ, જ્યાં પરિસ્થિતિનું નિર્માણ થાય કે જે વાહન છે એકબીજાને અડો અડ ચાલતા હોય એમાં બોકળ ગાયની ગતિ ધીમે ધીમે આગળ ચાલતા હોય, તો આ જે પરિસ્થિતિ પેદા થાય છે એને કહેવાય ટ્રાફિક જામ। જે પણ તમે કહો જે રસ્તા ઉપર ચાલતા હોય એની વાત કરું છું, બસ ક્લિયર આતા ન હાલે છે ને, એ તો હવામાં આવું છે એટલે એ ટ્રાફિક જામ ન કરે, જે વાહન વ્યવહાર મતલબ જે રસ્તા ઉપર રોડ માં ચાલે એની વાત કરું છું। તો એ જે વાહન વ્યવહાર સાધનો સડક પર અટકી જાય તો એ સમસ્યા ઉભી રહેશે, નહીં તો કે ટ્રાફિક। પછી એવું છે કે મોટા શહેરોની વ્યસ્ત સડકો પર આ પ્રકારની સમસ્યા વારંવાર સર્જાય છે, મોટા શહેરો શહેરો મોટા અને એમના પાસે વ્યસ્ત સડકો એવી સડકો કે હંમેશા એમાં જે વાહનની આવન જાવન શરૂ જ રહેતી હોય એટલે વ્યસ્ત સડક કહેવાય, એટલે ત્યાં સમસ્યા સર્જાતી હોય છે। આ ઉપરાંત સડકો પર વધુ અવર જવર ના સમયે પીક અવર્સ વાહનોની ગતિ લગભગ સંભળી જાય છે, તમને મગજમાં આવે કે જે આ પીક અવર્સ છે આ કોને કહેવાય, જનરલી તમને ખ્યાલ હોય તો જે દિવસ દરમિયાન બે વાર પીક અવર્સ આવે મતલબ કે તે સમયે જે રસ્તો હોય ત્યાં વાહનોની અવર જવર વધારે હોય, તે પૂછે કે સડક પર વધુ અવર જવર ના સમયે વાહનોની અવર જવર કેવી હોય વધારે, ખાસ કરીને તમને ખ્યાલ હોય તો આમ સામાન્ય રીતે બે વાર આવે જઈ શકાય, એક તો સવારે અને બીજી સાંજે, આ અમુક જે અવર્સ હોય 2-3 કલાકનો સમય હોય ટ્રાફિક વધારે હોય, તમે જોઈને તમને ખ્યાલ હોય સવારે તમે 8 વાગ્યાનો સમય તમે આજુબાજુ જોવો અથવા તો પછી 11 વાગ્યાનો સમય આજુબાજુ જોવો ટ્રાફિક વધારે હોય, કારણ કે લોકો કામ પર જતા હોય છે અને સાંજે એટલે કામેથી છૂટતા હોય ત્યારે આ બે જે સમય છે આ સવાર ને સાંજનો ત્યારે સમસ્યા વધારે હોય, એટલે એની પીક અવર્સ કહેવાય કે ત્યારે વાહનોની અવર જવર કેવી હોય વધારે હોય એ સમયગાળા શું કહેવાય પીક અવર્સ, તો આમાં તમને ખ્યાલ આવી ગયો છે। તો આગળ જોઈએ એ પૂછે કે આવા સમય શું થાય કે વાહનોની ગતિ લગભગ થંભી જાય છે, મતલબ કે મોસ્ટ ટ્રાફિક સમસ્યા હોય એટલે પછી વાહન થંભી જાય છે, અને આવા વિકટ સમયે વાહન ચાલકો મુસાફરો અને રાહદારીઓ માનસિક તાણ અનુભવે છે, તમારે જોવું તમે જે ટ્રાફિકમાં તાણ હોય તો કંટાળો કારણ કે નકરા અવાજ હજાર હોર્નના ને એના
કોઈ વાતે છે મેં ટ્રાફિક કોલ ના છે તો તમે કલાકો સુધી રાહ જોવું પડે તો તમે તમે કંટાળી જાવે એટલે એ પૂછે કે રાહદારીઓ અને મુસાફરો માનસિક તાણ અનુભવે છે આ સ્થિતિ પર નિયંત્રણ કે માર્ગ વ્યવહારને પુનઃ શરૂ કરવામાં ઘણો લાંબો સમય લાગે છે હવે આવા સમય દરમિયાન સ્થિતિ જે આખો રસ્તો બ્લોક થયો હોય એને ફરીથી રીતે શરૂ કરવા માટે પુનઃ શરૂ કરવા માટે સમય લાગે એવું તો નહીં આવે ટ્રાફિક સમસ્યા થઈ ટ્રાફિક જામ થતા વાહનો માંથી નીકળતો ધુમાડો તથા મોટી માત્રામાં બહાર પડતા મલિન દ્રવ્યોથી વાયુ અને સાથે અવાજોનું પ્રદૂષણ પણ જોવા આવે છે હવે ટ્રાફિક થાય તો જનરલી જે આનું નુકસાન શું થાય જનરલી મોટી ધ્યાનમાં હાનિ ન થાય પણ શું થાય તો એક તો પ્રદૂષણ પ્રદૂષણ થાય બે પ્રકારના કયા કયા એક તો છે અવાજનું જે વાહનો હોય હોર્ન વગેરે જ કરે એને ખબર પડશે આગળ જગ્યા નથી તો એમાં ઉભો ઉભો હોર્ન વગાડતો હોય આ એક આપણી મેન્ટાલિટી કહેવાય કે મારા હોર્ન વગાડવાથી આગળનો ખસી જાય ખબર છે આગળ જે વાહન છે તો પછી હું કામ મોન મારીને ખોટો વેસ્ટ કરવું છે એટલે આ કે મેન્ટાલિટી તમે કદાચ એવું પહેરવું છે એટલે અવાજનું પ્રદૂષણ અને બીજું છે હવાનું વાયુનું પકડી શકો અને હવાનું પ્રદૂષણ આ છે બે પ્રકારના પ્રદૂષણ ફેલાય છે ટ્રાફિક કારણ કે જ્યારે ટ્રાફિક થાય ત્યારે એવું પૂરો થાય કે વાહન બંધ કઈ સામે બે ખાલી તો કરવું જ રાખશે બીજે પેટ્રોલ ડીઝલ જે બળવાનું હોય તો બળે ધુમાડો નીકળતો હોય નીકળવાનો જ છે એટલે એ અગર ટ્રાફિક સમસ્યા હોય ઘણા બધા વાહનો ઠંડી જાય બધાના કરવું જ હોય બધા ધુમાડો નીકળે એટલે તમે એટલા વિસ્તાર હોય તો બધું પ્રદૂષિત થઈ જાય અને એમાં ઓછું હોય તો હવા તો પ્રદૂષિત થાય ધુમાડા જવું તો થઈ જ જાય બધું સાથે એમાં ઓછું હોય તો પછી એમાં હોર્ન ના રાખે તો વધારે આ એક પ્રકારનું આમ કહીએ ને કે માનસિક તણાવ તો આમ જ થઈ જાય બધા પછી એ પૂછે તમને કે પરિણામે તે વિસ્તારોમાં લોકોના આરોગ્ય અને વનસ્પતિના વૃદ્ધિ વિકાસ રોકાય છે રસ્તા હોય ને આસપાસ વૃક્ષો પણ હોય તો એનો જે વિકાસ થાય અને એના માટે જે અમુક પરિબળો શુદ્ધ હવા કે બધું જોતું હોય પણ આ જે વાહન હોય ટ્રાફિક થતી હોય તો આ ધુમાડાને કારણે એનો પણ વૃદ્ધિ વિકાસ અટકે જોખમાય થાય ને એવું નથી કહેતી જોખમાય છે સાથે આજુબાજુ જે રેસિડેન્ટ એરિયા હોય તો ત્યાં પણ લોકોને આરોગ્ય ઉપર અસર પહોંચે આ ટ્રાફિક સમસ્યાને કારણે એટલે જનરલી આમાં એવું મોટું નથી જોખમ આખું પણ આ જે પ્રદૂષણ થાય એ પણ એક આપત્તિ જ કહેવાય ને તમને તાત્કાલિક ખબર ના પડે પણ અમુક સમય તમને ખબર પડે કે અવાજ અને હવાનું પ્રદૂષણ કેટલું જોખમ વાળું છે પછી પૂછે તમને કે સમગ્ર વિશ્વમાં વધતા જતા શહેરીકરણથી ટ્રાફિક જામની સમસ્યા લગભગ બધા જ મોટા શહેરોમાં જોવા મળે છે મેન જે વસ્તુ છે એ પૂછે શહેરીકરણ એટલે તો શહેરીકરણ કોને કહેવાય તમે કહી શકે છે ગામડાના વિસ્તારો હોય ત્યાંથી જે લોકો છે પોતાનું વૃદ્ધિ અને વિકાસ થાય એમાંથી શહેરો તરફ શું કરતા હોય સ્થળાંતર કરતા હોય સ્થળાંતર કરે એને જ કહેવાય શહેરીકરણ જનરલી આપણી ભાષામાં કહું છું ગામડામાંથી લોકો શહેરો તરફ વધે એટલે શહેરોની વસ્તીમાં શું થાય વધારો થાય વસ્તીમાં વધારો થાય એટલે જેમ એને જરૂર પડે એમ વાહનોની સંખ્યામાં પણ વધારો થાય અને વાહનોની સંખ્યા વધારો થાય એટલે ટ્રાફિક થાય એમ કહી શકાય જરૂર નથી વાહનોની સંખ્યામાં વધારો થાય સાથે રસ્તામાં વધારો થાય એ તો એટલા જ રહેવાના હોય પણ વાહન સંખ્યા વધે તો ટ્રાફિક જેવી સમસ્યા ઉત્પન્ન થતી હોય છે કારણ આપણે શહેરીકરણને કહી શકીએ અને ગામડામાંથી લોકો ક્યાં આવે શહેરોમાં એનાથી વસ્તી વધે જરૂરિયાત મુજબ વાહન સંખ્યા વધે અને એના મુજબ શું થાય ટ્રાફિક જામ થાય એટલે શહેરીકરણથી પણ ટ્રાફિક સમસ્યા સર્જાય છે એ તમને અંદાજો આવી ગયો છે શા માટે શહેરીકરણથી ટ્રાફિક ઉદભવે છે તો આ રીતે મેં તમને જણાવી દીધું પછી જો કે વાહનોની હારમાળા ઘણી લાંબી બનતી જાય છે રાહત અને બચાવની કામગીરીની ફરજ બજાવતા વાહનો
રસ્તા પર અટવાય ત્યારે ઘણી વાર તો વ્યક્તિ કે વ્યક્તિઓને પોતાનો પ્રાણ ગુમાવવાનો પણ વારો આવે છે. હા, એવું બને કે ટ્રાફિકની સમસ્યા હોય તો એ પછી આ લાંબી કતાર થઈ જવાનું એક પછી એમાં હેવા જ માટે. અને એમાં એ જો એમ્બ્યુલન્સ જેવા વાહનો અટકી જાય કે એને અમુક તાત્કાલિક અર્જન્ટ હોય હોસ્પિટલે પહોંચવાનું, સિરિયસ કેસ હોય તો ટ્રાફિકમાં એમને ચલાવ કે હલવાઈ ગયા ટ્રાફિકમાં, એમ પૂરી ટ્રાફિકમાં જ એમને રહી જાય, ફસી જાય, ફસાઈ જાય તો પછી રીતસર જ્યારે એને ટાઈમ મુજબ હોસ્પિટલ પહોંચવાનું હોય ત્યાં પહોંચી શકે નહીં. અને ઘણી વાર તો એવું બને તો એમાં લોકો પોતાના સ્થાન પર ગુમાવે છે. જો એ પૂછે કે ઉદાહરણ તરીકે 108 એમ્બ્યુલન્સ નું અટવાવું, મોસ્ટ ઓફ 108 ક્યારે બોલાવતી હોય છે, ક્રિટિકલ સિચ્યુએશન હોય ત્યારે. પછી એ પૂછે ટ્રાફિક વધવાના કારણે વાહન ચાલકોની ગેરકારી અને માર્ગ ઉપરની નિશાનીઓ કે ચિહ્નોની સમજના અભાવે સર્જાતા અકસ્માતોમાં પ્રતિ વર્ષે કરોડો લોકો પોતાના સાથ માર. સાચી વાત છે, એવું કહેવાય છે કે એક અંદાજ મુજબ કે જનરલી કે તમે વાહન ચલાવતા હોય ને ત્યારે જે એક્સિડન્ટ નું થતું હોય ને એમાંથી એક અંદાજ મુજબ એક રિસર્ચ કર્યું તમે, એવું કહેવાય છે કે 501 વ્યક્તિ મૃત્યુ પામે ખાલી આ એક્સિડન્ટ અકસ્માતના કારણે 501. પણ આનું કારણ એ છે કે જનરલી જે ટ્રાફિક નિયમો છે એનું પાલન થતું નથી. ખાસ કરીને તમને ખ્યાલ હોય ને તો જયારે તમે કોઈ વાહન ચલાવતા શીખો અને તમારી પાસે પેલા તો અમુક હોય પછી તમારે શીખવાનું હોય પછી તમે રસ્તા ઉપર ચલાવી શકો 18 વર્ષથી ઉપર એમ કહી શકાય. અને તમારે ડ્રાઇવિંગ લાયસન્સની પણ જરૂર પડે પોલીસ પકડે તો, બાકી તમને ચાલતા જ હોય પણ ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું જરૂરી છે. એમાં તમે જોવો તો એમાં તમે કઢાવવા જાવ તો પેલા તો તમને અલગ અલગ જે આ ચિહ્ન હોય ને ચિહ્નો સમજ માર્ગ ઉપર જે નિશાનું ચિહ્ન હોય ને તમારે પેલા સમજવા પડે શું કહેવા માંગે છે, એક પ્રકારની એક્ઝામ જ આવે એવું હોય એ પણ તમારે પાસ કરવી પડે થિયરીકલ એક્ઝામ ઉપરાંત પછી તમારે પ્રેક્ટિકલ એક્ઝામ આવી છે. તમારે તમારું જે વાહન છે મતલબ જો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો એ જયારે તમે જાઓ ત્યારે તમારે વાહન ચલાવીને બતાવવું પડે. જનરલી એવું કહેવાય છે કે આ રીતે કઈ આંકડો બનાવવાનો હોય છે અને એમાં તમે જો આમ ત્યાં પેપર મૂકી દો ને એવું હોય તો પછી તમે લાયસન્સ ના મળે અમુક મહિના પછી પાછું બોલાવવામાં આવે. એટલે એટલા આપણે અમુક નિયમો હોય કે કઈ તમને ડ્રાઇવિંગ લાયસન્સ મળે ત્યારે તમે વાહન ચલાવી શકો એવું કહેવાય છે. પણ તો પણ એમ કહેવાય ને કે આપણે અમુક ચિહ્ન નિશાની શું કહેવા માંગે છે ખબર જ નથી હોતી એમ બે ભામે એમ જઈએ. ઘણાને એવું હોય કે આ લોકો કંઈક શું એમ કરીને ઘૂમ કરીને ગાડી જગાવે આ લોકો ટ્રાફિકનું ભણીએ છીએ. પણ જનરલી અકસ્માતની વાત આવી તો તમને કહું છું ઘણી વાર એવું બને કે આપણે તો ચાલો બચી જઈએ પણ આપણી ગેરકારીને કારણે કોઈ બીજાને નુકસાન પહોંચ્યું હોય તો એ પણ જોખમવાળી સ્થિતિમાં આવી શકે છે. થોડુંક આપણે ધ્યાન રાખવું તમને આપણે આપણને આપણે ન પડી રીતે બીજાને થોડું ધ્યાન રાખવું. એટલે અમુક ખાસ કરીને ધ્યાન રાખવું કે આપણાથી કોઈને મુસીબત ના થાય પ્રોબ્લેમ ના થાય. ત્યાં ચલો જોઈએ ક્યાં હતા. હા, તો કે ભારતની સડકો પર થતા અકસ્માતોમાં થતા મૃત્યુનો આંક ઘણો ઊંચો છે. જે અકસ્માત થતા હોય એમાં પણ મૃત્યુનો આંક ઊંચો છે, ઘણા મૃત્યુ પામે છે. એને રોકી નથી શકાતા પણ અમુક આપણે ટ્રાફિક નિયમોનું પાલન કરીને થોડા ઘણા અંશે એને ઓછા કરી શકીએ છીએ. કેટલીક વાર સડક દુર્ઘટનામાં ભોગ બનનાર વ્યક્તિ ક્યારેક કાયમી અપંગ બની જાય છે. એવું કહે કે કદાચ તે બચી ગયું, મૃત્યુ થયું નહીં પણ એને નુકસાન તો થયું હોય, હાથ પર ખાંડી જાય ને કાંઈક શું હોય કાંઈ ને પણ બને છે. પછી કહેવાય ને એટલે જે આપણને હાડકાન હાથ પર ને બધું જે રીતે આપણે મળેલું હોય પછી જે ડૉક્ટર હોય પછી પ્લેટ બેહાડે ને એ બધું કામ કરી એને પહેલાં જેવું થાય નહીં. હા, રીક્ષા તમને દેખાય આવું પગ આ રીતે છે પ્લેટ બેહાડે આપણું થઈ ગયું પણ કે પેલા નેચરલી આપણને મળેલું હોય ને એ જેવું થાય નહીં. એટલે આ મહેસૂલ છે કે ક્યારે કાયમી અપંગ બની જાય. પછી એ પૂછે તમને કે સગીર વયના ચાલકો દ્વારા થતા વાહન અકસ્માતોના કિસ્સા વર્તમાન પત્રોમાં મોટે ભાગે ચમકતા રહે. સગીર વય જનરલી 15 વર્ષની આજુબાજુની જે ઉંમર છે ત્યારે આપણે કામ જોવો છો એમ નવા નવા જે દાદી ચલાવતા શીખા હોય તો કાંઈ કામ ન હોય તો એ શરીર ખૂણે શરીર નાખે આટો મારવા છે દાદી લઈ હારી નહીં ખાલી દાદી લઈને
એટલે આમ આમ તો છે ને તારો જમણા આવડી ગમ તો એમ એમ સ્પીડમાં થતી હોય એટલે વધારે તો બનતું હોય છે એના દ્વારા જે અમુક અકસ્માત થતા હોય એના જે કિસ્સા છે એ વર્તમાન પત્રો અખબારમાં ચમકતા રહેતા હોય છે. ધોરી માર્ગો પર અતિશય વાહનોના કારણથી તથા અનિયંત્રિત ગતિના કારણે મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાય છે. ધોરી માર્ગ નદી છે હાઈવે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તમારે દસમા માં વધારે આવશે એના વિશે તો એ વધારે એના વિશે જોશું તો ત્યાં જે માર્ગો છે મોટા મોટા એમાં અતિશય વાહનના કારણથી મોટા મોટા ટ્રક ને બસ તમે ખાવા જો જતું હોય અને એમાં પાછી સ્પીડ એકદમ લો લેવલની હોય જ નહીં અને ત્યાં જે ઘટના સર્જાય ને એ ખૂબ મોટી સર્જાય એટલે એમાં જે મૃત્યુનું પ્રમાણ વધારે મોટી દુર્ઘટના સર્જાતી હોય એટલા માટે. બાકી અહીં તમે મુખ્ય રસ્તા ઉપર એક્સિડન્ટ કરો છો ત્યાં કદાચ તમે જખમી થાવ મતલબ મૃત્યુ થતું હોય તો જે ધોરીમાર્ગ ઉપર છે તેના પ્રમાણમાં અહીંયા ઓછું હોય તમે કહી શકો. પછી પૂછે કે માનવ રહિત રેલવે ફાટક ઉપર થતા વાહન અકસ્માતોએ બિનજરૂરી ઉતાવળ કે અપાયેલી સૂચનાઓને અવગણવાનું પરિણામ છે. રેલવે ફાટકો ટાઈમિંગ અકસ્માત રેલવે ફાટક ઉપર છે કા એવું તો કેમ બને આમ તો પણ જનરલી એવું બનતું હોય કે જયારે અમુક સૂચનાઓ પાણી હોય એને અવગણ એને એને ધ્યાનમાં ના આપે કોઈ પણ વાહન ચલાવે તો પછી ફાટક ઉપર અકસ્માત થતા હોય. બાકી રેલવે ફાટક ઉપર તમે ગાડી કે રિક્ષા કે ખોલ પર ચલાવી શકવાના નથી ફાટક ઉપર. હા પણ એવું બને કે જયારે ટ્રેન આવતી હોય ત્યારે અગાઉથી તમે કીધું હોય કે અહીંયા જવું જોખમી છે કારણ કે એથી ટ્રેન આવે છે તો ઓટોમેટિક આ બંધ જ થતા હોય તો પણ જે વાહન હોય છે જવું જ છે તો એવું કે રિસ્ક લેવું છે સ્ટન્ટ કરવા છે ખુદો ખુશાવો થાય રે. એટલે અમે પૂછે કે રેલવે ફાટક અકસ્માત થાય ને એનું કારણ એ છે કે ઉતાવળ કરે અથવા તો સૂચનાઓને શું ગણે અવગણ એને કઈ ગણતા રે નહીં એટલે રેલવે ફાટકો ઉપર પણ અકસ્માતો થતા હોય છે. પછી એ પૂછે કે વધુ પડતા ટ્રાફિક થી સમય અને ઈંધણનો મોટી માત્રામાં બગાડ થાય. વધારે પડતું ટ્રાફિક હોય કલાકો સુધી તમે એમાં ફસાયેલા રહ્યો અને વાહન તમારું શરૂ જ હોય તો એ ઈંધણનો વપરાશ તો થવાનો જ છે. તમે આગળ ન વધો અહીં બગડ્યા કરે પછી ફેરા કરે કઈ હશે. પછી એ પૂછે જો સમયસર અસરકારક પગલા પરિવહન વ્યવસ્થાનું આગોતરું આયોજન જો સમયસર આપણે અમુક પગલાં લઈ લઈએ પછી પરિવહન વ્યવસ્થા છે વાહન વ્યવહાર છે એની વ્યવસ્થા છે એનું આગોતરું આયોજન. આગોતરું આયોજન એટલે અગાઉથી એનું આયોજન. પછી એક પૂછે ટ્રાફિક નિયમોના પાલન માટેની પ્રતિબદ્ધતા. હા ટ્રાફિક નિયમો છે તેનું પાલન કરવું જોઈએ. જો એ નહીં કરીએ તો પછી આ સમસ્યાથી આગામી દિવસોમાં અનેક લોકોની જિંદગી માટે જોખમ ઉભા થશે તે નિશંક છે. અમુક નિયમોનું પાલન કરીએ તો પણ આપણે આ અમુક જે એક્સિડન્ટ ને મરવાનું આ બધું રેશિયો છે થોડા ઘણા અંશે ઘટાડી શકીએ અથવા તો આપણે અગાઉથી આયોજન કરીએ. સરકાર કરતી હોય છે આપણે બસ એનું પાલન કરવાનું છે. હું કહેવાય ને કે આપણે અહીંયા જેમ હાલે એમ હાલવા દે અમે આપણા જે વરાછા વિસ્તારમાં રહીએ એવું કહેવાય છે કે જે વરાછા વિસ્તાર છે ને ખાસ કરીને તમે આજુબાજુ બોલો કેટલી ટ્રાફિક હોય એમાં જે વાહન ચલાવી શકે ને વરાછા વિસ્તારમાં એ એવું કહેવાય છે કે એ છે દુનિયાના કોઈ પણ સ્થળે ચલાવી શકે. કારણ કે તમે જો ને ચોક હોય ને ખબર છે સર્કલ છે ફરી જવાના છે તો આવી ગાડીના સામેથી આવે એમ એટલે ગમે ના નિયમ થી જગ્યાએ તો ત્યાં જોડી નાખે ગાડી વાળા તો ખાસ દરેક જગ્યાએ પણ અત્યારે તેનું પાલન કર્યું ત્યાં જ હોય એમ એટલે એવું કહેવાય છે વરાછા વિસ્તારમાં જે પણ સરખી રીતે વાહન ચલાવી શકીએ આ બધા વાહનમાં મળે તો એ દુનિયાના કોઈ પણ ક્ષેત્રે ચલાવી શકે એવું કહેવાય છે. તો આપણે જોઈએ ટ્રાફિક સમસ્યા હવે આવું હોય ત્યારે થોડાક તમને હું કીધું છે કે આવા સમયે આપણે નાગરિક તરીકેની જે ફરજ બને તો એના માટે શું કરવું જોઈએ. તો એ પૂછે પેલા કે મોટા શહેરોની નજીક ઉપનગરો વિકસાવવા અને તેને સુવિધાજનક જાહેર પરિવર્તન સેવાથી સઘન રીતે પાકડવા જોઈએ. મોટા શહેરો હોય એની નજીક અમુક ઉપનગરો વિકસાવવા જોઈએ અને એ ઉપનગરોને પણ જે જાહેર પરિવહન હોય જાહેર પરિવહન અત્યારે તમને અંદાજો આવી જવો છે જેમ કે
ઉદાહરણ તરીકે તમને ખબર છે બીઆરટીએસ છે એ જાહેર પરિવહન કહેવાય જનરલી બધા લોકો એનો ઉપયોગ કરી શકતા હોય તો એની સાથે પણ એને સાંકળવા જોઈએ પછી રાહદારીઓ અને સાયકલ સવારો માટે સડકની સાથે અલગ ટ્રેક બનાવવા તો તમને ખ્યાલ હોય તો તમે એવું જોયેલું હોય જે પણ આપણી જ્યાં સડક હોય રાહદારીઓ માટે અને અમુક જે સાયકલ જે હોય તેના માંથી એવા અલગ ટ્રેક બનાવે અહીંયા ખાલી મોટા વાહનો ની અવર જવર હોય એ રીતે બનાવવું પછી જાહેર સડકો પર થતા દબાણો નાબૂદ કરવા જાહેર સડકો પર મુખ્ય દબાણો છે નાબૂદ કરવા ખાસ કરીને તમે ખ્યાલ હોય તો જે માર્કેટ ભરાતી હોય શાકભાજી ગાજિયા પર્વત એવા જે દબાણો છે દૂર કરવા બાકી આ જે મોટા મોટા રસ્તા તો અડધા રસ્તા તો ખાલી અર્થી જ ભરેલા હોય એવા માર્ક આ કે વસ્તુ રચનાથી વસ્તુ હોય એટલો પડો પણ રે પછી એટલો નામાંથી પછી વાહનો પસાર થાય તો ટ્રાફિક ટ્રાફિક થવાનું છે બાકી ઓલરેડી અહીંયા બધે શું ઉભું થયું છે દબાણો ઉભું થયું તમે જનરલી જોતા જઈજો જે અમુક માર્કેટ કેવું હોય ઓકે પછી જોઈએ તો એ પૂછે કે ધીમી ગતિએ ચાલતા વાહનો પ્રાણીઓ કે વ્યક્તિ દ્વારા ખેંચાતા વાહનોને પીક અવર્સ દરમિયાન ચલાવવા પર પ્રતિબંધ મૂકવો ધીમી ગતિએ જે અમુક વાહનો ચાલતા હોઈએ પછી પ્રાણીઓ તેમજ અમુક વાહનો વ્યક્તિ દ્વારા ખેંચાતા હોય છે આપણે લાડી કહીએ છીએ ને તો આવા જે વાહનો છે એના પર પ્રતિબંધ મૂકવાનો ક્યારે પીક અવર્સ દરમિયાન પીક અવર્સ કોને કહેવાય મેં હમણાં તમને ઉપર સમજાવ્યું ખરી કે સૌથી વધારે ત્યાં વાહનોની અવર્સ અવર્સ હોય એટલે આવા સમયે છે ને આ જે વાહનો છે અમુક ધીમી ગતિએ ચાલતા હોય છે તો એવા વાહનો પર શું કરવાનો છે પ્રતિબંધ મૂકવાનો છે નેક્સ્ટ જોઈએ તો આગળ એક પૂછશે કે પરિવહનને લગતા નિયમોની જાણકારી શિક્ષણ જાહેર ખબરો અને જન જાગૃતિના કાર્યક્રમોના માધ્યમથી નાગરિકોને આપશે પરિવહન ખાસ કરીને વાહન વ્યવહાર જે પરિવહન છે એના અંગેનું જે જાણકારી છે એ ખાસ કરીને શિક્ષણ કારણ કે શિક્ષણ એના માટે એવું છે કારણ કે મોસ્ટ ઓફ લોકો ભણવાના છે ને એમાં જો થોડું ઘણી જાગૃતિ આવે તો સારું પડે સાથે જાહેર ખબરો અને અમુક જાગૃતિના કાર્યક્રમો હોય જન જાગૃતિના ખાલી જાગૃતિ નહીં જન જાગૃતિના કાર્યક્રમો હોય તો એવા માધ્યમથી નાગરિકોને આપશે જોઈએ જાણકારી નિયમો છે એની પછી એક જ સ્થળે અને એક જ સમયે નોકરી કે ધંધા પર જતા વ્યક્તિઓએ પોતાના અલાયદા વાહનને બદલે એક જ વાહનમાં જવાનું ગોઠવવું સ્થળ એક જ હોય નોકરી કે ધંધો પણ એક જ હોય તો વ્યક્તિઓએ એક જ વાહનમાં બધા લોકોએ મળીને જવું ચાર પાંચ વ્યક્તિ હોય એક જ જગ્યાએ કામ કરતા હોય ને એક જ જગ્યાએ સમયને બધું એક જ હોય તો એ પોતાની અલગ અલગ ફોરવીલ લઈને જાય ફોરવીલ આખી ખાલી હોય ખાલી અકાઉન્ટ એક હોય તો કેટલી ટ્રાફિક થાય એના કરતા ફોરવીલ એક જ હોય ને એમાંથી ચાર પાંચ એક સાથે બેસી જાય અને એમ થાય તો વધારે સારું પડે વાહન એક જ હોય એટલે એ પૂછે કે એક જ વાહનમાં જવાનું ગોઠવવું જોઈએ એમ પછી સડક પર થતા ખોદકામ અને મરામતના કામ તાત્કાલિક પૂર્ણ કરવા હા સડક પર ખોદકામ થતા હોય તમને ખબર હોય એના કારણે પણ ટ્રાફિક સમસ્યા થતી જે આખો જે રસ્તો હોય બે બાજુ તો એમાં અહીંયા કંઈક ખોદકામ કે એવું કંઈક કામ આવે છે આ રસ્તો બંધ આ બધા વાહનો ત્યાં આવે છે ને અહીંથી આવી ત્યાં જતા હતા અહીંયા કામ શરૂ હોય લેખું હોય કામ ચાલુ છે અહીંયા વાહન તો આગળ જઈ રહ્યો કે અહીંથી પછી આમ જાય એટલે અહીંયા આ રસ્તા ઉપર વધારે ટ્રાફિક થાય એવું તમે કહી શકો એટલે આવા જે કામ છે કે અમુક ખોદકામના કામ હોય મરામતના કામ હોય તો આવા તાત્કાલિક પૂર્ણ કરવા કારણ કે એના કારણે પણ રસ્તાઓમાં ટ્રાફિકની સમસ્યા ઉદભવતી હોય છે પછી એ પૂછે સર્જસો વરઘોડા કે શોભાયાત્રાઓ પીક અવર્સના બદલે હળવા વાહન વ્યવહારના સમયે કાઢવાની પ્રથા પાડવી જોઈએ અમુક જે વર્ગો નીકળતું હોય એ પીક અવર્સ પીક અવર્સ કોને કે આપણે ત્રીજી વાર એટલે ફરીથી સમજાવતી નથી એના બદલે આપણે ક્યારે એને કાઢવાનું જયારે વાહન વ્યવહાર કેવો એકદમ ઓછો હોય હળવો હોય ત્યારે એ પ્રથા પાડવી જોઈએ ઓકે જે થોડી વ્યવહિત છે આગળ જો એ પૂછે
ओवरब्रिज फ्लाईओवर दुर्गतिमान रिंग रोड अने बाईपास की सुविधाओं निर्माण करव तो को ले गया भाई आई पुट ओवरब्रिज फ्लाईओवर जो फ्लाई तो मैं कहूँ तो जो कहते कुछ और ब्रिज तो मैं खा लेते रास्ता हो एनी ऊपर ऐसे ब्रिज हो के रास्ता में तो चलना ओवर थे ने बीच में काले थे हो रस्को इन्हें क्या है ओवर ब्रिज फ्लाई ओवर जनरली ऐसे पानी और इस तरह से नहर हो तालाब हो नदी हो इन्हें ऊपर सारी तरह रस्को हो इन्हें क्या है ओवर ब्रिज बाईपास है पूछ है तो जनरली बाईपास रोड है कह रहा है कि कोई सिटी विस्तार हो नगर विस्तार हो અને એમાં તમારે તમે આ બાજુ હોય અને તમારે અહીંયા જવું હોય મતલબ આ આખો સિટી વિસ્તાર તો જનરલી તમે આની અંદર થી જઈને જાઓ તો અહીં ઘણા નાના મોટી સડકો તમે બાયપા આ રીતે આમ જાઓ પણ ઠીક છે તમે નીકળો એના કરતા જનરલી એ શહેરની બહાર જ અહીંયા થી આ રીતે આમ રસ્તો હોય બાયપાસ મતલબ તમારી શહેરની અંદર જવું ના પડે અને અહીંથી બહાર બહાર તમે અહીંયા થી આમ નીકળી શકો અહીંયા પહોંચી શકો એટલે એવા કહેવાય બાયપાસ એવી સુવિધાઓનું નિર્માણ કરવું જોઈએ પછી એ પૂછે કે કામ ધંધા જુદા પર થતી પ્રત્યેક વ્યક્તિએ સપ્તાહમાં એક દિવસ જાહેર પરિવહન સેવાનો ઉપયોગ અવશ્ય કરવો કામ ધંધા ઉપર વચ્ચે જતા હોય પોતાનું પર્સનલ વાહન લઈને જતા હોય તો એ કયું કરવાનું કે જાહેર પરિવહન સેવાનો ઉપયોગ કરવો કે જે સરકાર દ્વારા હોય અથવા તો ગમે એમ પોતાનું વાહન હોય ને પૂરો આપવાનું વ્યક્તિ પછી સીટ બેલ્ટ તથા હેલ્મેટ નો ઉપયોગ કરવો આ બહુ જરૂરી છે કે આપણી સેફ્ટી માટે સીટ બેલ્ટ અને હેલ્મેટ સીટ બેલ્ટ જનરલી ફોર વ્હીલ માં એમાં હોય હેલ્મેટ હા પછી જો આ ફોર વ્હીલ માં હોય આ ટુ વ્હીલ માં હોય આ પછી ટુ વ્હીલ માં હોય સીટ બેલ્ટ અને પછી હેલ્મેટ પહેરીને ફોર વ્હીલ માં નો બે હા એ સીટ બેલ્ટ બાંધવાનો થોડું કઈ જોવું કે આ કેમ બે વસ્તુ કેમ એમ પછી નશો કરી વાહન આપનાર લાયસન્સ વિનાના વાહન ચાલકો ખૂબ ગતિથી વાહન ચલાવનારાઓ તથા ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન જેવી બાબતો માટે કડક શિક્ષાની જોગવાઈ કરવી જોઈએ મતલબ એકદમ સખત નિયમ બનાવવા જોઈએ એમ તમને એ પૂછે ખાસ કરીને તમે કહો નશો કરીને વાહન ચલાવવાનું ના હોય પછી લાયસન્સ માંગી શકે પછી ખૂબ ઓવર સ્પીડ થી થતા હોય અથવા તો ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય તેના માટે સજા હોવી જોઈએ પછી વાહન ચાલકે વાહનના જરૂરી કાગળો જેમ કે આરસી બુક પીયુસી એમ સાથે રાખવાના પછી આરટીઓ માન્ય નંબર પ્લેટ જ લગાવવી આરટીઓ માન્ય નંબર પ્લેટ હોય એટલે લગાવવી મનખાન તમે આ નંબર પર મેં અલગ એટલે ઉતારે નહીં ઓકે પછી વાહનમાં પ્રાથમિક ઉપચાર પેટી અને ફર્સ્ટ એડ બોક્સ અવશ્ય રાખવું એટલા માટે જો તમે જખમી થયા હોય થોડો ઘણો પણ તાત્કાલિક નામે અકસ્માત થઈ જાય તમે જખમી થયા હોય તો કાંઈક તાત્કાલિક ફાટા ભૂંડી કરવી હોય તમે કરી શકો અને ફર્સ્ટ એડ બોક્સ તમારે સાથે રાખવાનું પછી પોતાનું વાહન નિર્ધારિત લેનમાં જ થકાવવું જે કીધું છે ગાલો ભાઈ આ જે લાઈન છે અહીંયા ક્યાં જવાનું છે અહીંયા ત્યાં તમારી બતાવવું પડે પછી વાહન ચાલકે સાઈડ મિરર નો ઉપયોગ કરવો તથા પોતાનું સંપૂર્ણ ધ્યાન વાહન હકારવામાં રાખવું હા જે સાઈડ મિરર તમને બે બાજુ આપવા હોય તમારે વાહન ખાતરવા માટે ના આપવા હોય જે પાછળથી જે વાહન આવતું હોય એટલે એને એને જોવાનું કઈ રીતે આવે છે પછી એ પ્રમાણે તમારે સાઈડ કાપ તમને વળા કહેવાનો થાય પ્રમાણે તમારે લેવાનું હોય અને પોતાનું બધું ધ્યાન ક્યાં રાખવાનું હોય વાહન ચલાવવા ઘણા ન રાખતા હોય ઘણા બધું પાછા મારતા હોય ત્યાં બધું ધ્યાન ક્યાં રાખવાનું વાહન ચલાવવામાં તો એમ કહે કે આપણે અકસ્માતનું જે પ્રમાણ છે ઓછું થાય પછી દરવાજા બરાબર બંધ થયાની તપાસણી કર્યા પછી વાહન હકારવું અમુક મોટા વાહનમાં જતા હોય ફોર વ્હીલ કે પછી ગમે તે હોય દરવાજો બંધ થઈ જાય ચકાસણી કરવાનું પછી જ ચલાવવાનું વાહન સ્વભાવતા પહેલા પાર્કિંગ લાઇટ અચૂક ચાલુ કરવી મોટા વાહનોની વાત કરું છું તમે
દેખો ભાવ ઉપર પ્રતિપલા એ શરૂ કરી નાના વાહનો અને રાહદારીઓની સુગમતા સારું રાત્રિના સમયે ડિપર એટલે લો બીમનો ઉપયોગ કરો. લો બીમ શું છે? ડિપર તો જનરલી જે મોટા વાહનો હોય તમને ખબર બસ ને ટ્રક ને હોય એની જે આગળ જે લાઈટ હોય ને એ ખૂબ આમ આંખ આંધી દેવી હોય દિવસના સમય તો સમજ્યા. રાતના સમય આવું હોય તો સામેથી જે વાહન ચલાવનાર હોય ને આમ અંજાય તો એવું થાય ને પછી કઈ દેખાય નહીં. તો તો રાતના સમય શું આ લો બીમ નો ઉપયોગ કરો મતલબ કે લાઈટ એકદમ નીચે ડીપ એકદમ લો રાખવી એમ કે સામે વાળાની જાય છે એ અંજાય નહીં એટલે એકદમ સ્લો એ લાઈટ આવે એ રાખવાનું. પછી વાહન હકારતા બૂટ પહેરવા. ધીમી ગતિથી વાહન વાહનો હંમેશા રસ્તાની છે ડાબી બાજુએ હકારવા. જે ધીમી ગતિથી ચાલતા હોય તો પછી ડાબી બાજુએ ચલાવવા અને હંમેશા જમણી બાજુએ ઓવરટેક કરવો. તમે ઓવરટેક કરતા હોય તો ક્યાંથી કરવાનું? જમણી બાજુએથી. અને જો એકદમ ધીમે ધીમે ચલાવતા હોય તો ક્યાં તમારે જવા? ડાબી બાજુએ ચલાવવા. ઓકે, એટલે અહીંયા અમુક તમારે કરવાનું છે જ્યારે વાહન ચલાવો ત્યારે. તો અત્યારે તમને તો ઘણાને આમાંથી ન આવડતું હોય આવડતા હોય તો અમુકનું પાલન કરજો. તો તેમાં તમે જોવો ને તો અમુક નિયમો આવી ગયા છે જે ખાસ કરીને આ ટ્રાફિક જે વાહન ચલાવતા હોય એના માટે જરૂરી હોય એ નિયમો આવી ગયા છે. પછી એ પૂછે કે શું ન કરવું જોઈએ કે હવે ટ્રાફિક થાય તો શું ના કરવું જોઈએ. તો એ પૂછે કે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. તમને જો નિયમો ખબર છે તો એનું ઉલ્લંઘન કરવાનું નથી. પછી માલ સામાનની હેરફેર રાત્રિ કે વહેલી સવારના સમયમાં સિવાય ના કરવી. તમે માલ સામાન હેરફેર આવે તો રાત્રિ કે વહેલી સવારના સમય સિવાય કરવાની નથી. કારણ કે વહેલી સવારે અને રાત્રે જે વાહન વ્યવહાર એકદમ ઓછો હોય બાકી તમે દિવસ રહ્યા છો એટલે વધારે પડતા વાહનો હોય ટ્રાફિક હોય એમ એમાં તમે માલ સામાન હેરફેર કરો વધારે ટ્રાફિક થાય. જયારે ટ્રાફિક ઓછું હોય ને વાહનનું પ્રમાણ ઓછું હોય ત્યારે માલ સામાન હેરફેર કરે. પછી વાહનોમાં નિર્ધારિત ક્ષમતા અને મર્યાદા કરતા વધારે સામાન કે ઉતારોનું સ્થળાંતર કરવું નહીં. વાહનોમાં ક્ષમતા હોય બસ ટ્રક જે પણ ક્ષમતા હોય કે એટલા એટલા સુધી વજન હોય સામાન રાખી શકે અથવા તો બસ ની વાત કરું ને તેમાં એમ હોય ધારો કે એટલા લોકો આમાં આવી શકે તો એના કરતા વધારે પલાણે પડે જેટલા બગલાની જેમ ભરીને પછી સ્થળાંતર કરવું નહીં. ઘણી વાર એવું બને છે કે એના કારણે પણ એક્સિડન્ટ થતા હોય. ઓવરલોડ કહીએ ને આપણે સામાનની વાત કરીએ તો ઓવરલોડ એના કારણે પણ આવું થતું હોય છે. પછી એ પૂછે કે વાહન ચાલકો માટે સડકો પર મૂકેલી સૂચનાઓના બોર્ડ નિશાનીઓ કે સંકેતોને નષ્ટ કે વિકૃત કરવા નહીં. હા, વાહન ચાલકો માટે સડકો અને જે અમુક સૂચનાઓના બોર્ડ મૂકેલા હોય કે આગળ આ રીતના આવી સિચ્યુએશન છે ત્યાં મળવાનું છે તો એવા જે બોર્ડ હોય ને એને નષ્ટ કરવા નહીં એને કઈ નુકસાન પહોંચાડવાનું નહીં. કારણ કે એવા જે બોર્ડ છે એ સૂચવતા હોય છે દિશા એથી તમારે વળાંક લેવાનો છે એથી યુવા કાર્યક્રમ લેવાનો છે. તો આવા બોર્ડ ને એવું નષ્ટ થઈ જાય તો એના પછી જે વાહન ચલાવનાર છે એને ખ્યાલ આવે નહીં તો આમાં પછી અકસ્માત નું પ્રમાણ વધી જાય. અકસ્માત થાય આ દુર્ઘટનાઓ બનતી હોય છે. એટલા માટે આવા જે બોર્ડ હોય આપણે તો ખાલી મોટ ચોખ્ખા કરીને નુકસાન પહોંચાડતા હોય એવું કરવાનું નહીં. પછી એ પૂછે કે વાહનોની ડિઝાઇન સાથે ચેડા કરવા નહીં. કે તમારું વાહન છે એની જે અમુક ડિઝાઇન હોય એની સાથે તમારે એમાં ફેરફાર કરવો નહીં. તો પછી તમે ડિઝાઇન ફેરો અને પછી કોઈ કંઈક અલગ લાગે એવું બનતું હોય તો આવું તમારે ખાસ ધ્યાન રાખવું. પછી એ પૂછે કે વાહન આપતી વખતે ચાલકે મોબાઈલનો ઉપયોગ ના કરવો. આ ખૂબ જરૂરી છે. જ્યારે વાહન ચલાવતા હોય તો ખાસ કરીને મોબાઈલને તમારે ખિસ્સામાં જ રાખી દેવાનો એનો ઉપયોગ કરવાનો નહીં. કોઈનો ફોન આવે ને એવું હોય તો પણ તમારું જે વાહન છે એ સાઈડમાં ખોભાવીને પછીના પર વાત કરવાની. ચાલુ વાહનને વાત નહીં કરવાની કે યુઝ નહીં કરવાનો. એટલા માટે કારણ કે જો તમે જ્યારે વાહન ચલાવતા હોય અને મોબાઈલનો યુઝ કરો તમારું જે ધ્યાન હોય ને બે દિશામાં થઈ જાય એવું થાય. એક તમે ચલાવો છો વાહન એના ઉપર ને મોબાઈલમાં
ઘણી વાર એવું બનતું હોય કે એના કારણે પણ અકસ્માત નું જોખમ વધે. ખૂબ જરૂરી હોય તો પછી સાઈડમાં વાહન રાખીને તમે એનો ઉપયોગ કરી શકો. ઓકે, પછી આપ્યું છે કે સિલ્ક બેલ્ટ ને પહેર્યા વિના વાહન હાંકવું નહીં. મતલબ કે ફોર વ્હીલ કેવું તમે એમાં બેઠા હોય સિલ્ક બેલ્ટ તો તમારે બાંધવાનું, પછી તમારે વાહન ચલાવવાનું. પછી આપ્યું છે કે રેલવેના પાટા કે રસ્તો ઓળંગતા રાહદારીએ ઇયરફોન કે મોબાઈલ વાપરવો નહીં. એવી જોયું પણ અહીં વધારે આપ્યું છે તમને કે રેલવેના પાટા કે રસ્તો ઓળંગતા હોય ને આમાં વાહન ચલાવવાની વાત નથી, જે ઓલરેડી રસ્તે ચાલે છે એ વ્યક્તિની વાત થાય છે. રાહદારીઓ હવે એ જે કાનમાં ઇયરફોન નાખીને જતા હોય અથવા તો એમના મોબાઈલમાં નોંધીને જતા હોય રસ્તો ઓળખી વખતે મોબાઈલમાં જોવે તો પછી વાહન જતા તો ક્યાંક ટકરાઈ એવું બને. કાનમાં ઇયરફોન હોય તો હોર્ન વગાડતો એ ન સમજાય એવું બને. એટલા માટે આપ્યું છે એવા જે રાહદારીઓ છે ઇયરફોન કે મોબાઈલ વાપરવાનો નથી. પછી આપ્યું છે કે ટ્રાફિકનું સંચાલન કરતા સુરક્ષા કર્મીઓના સૂચનો બાબતે દલીલબાજીમાં ઉતરશો નહીં. ટ્રાફિકનું સંચાલન કરતા હોય ખાસ કરીને સમય હોય ટ્રાફિક હોય ત્યારે હું ટ્રાફિક પોલીસ હોય ને કહેતા હોય કે અમુક જે મતલબ હેન્ડલિંગ કરતા હોય ટ્રાફિક એની સાથે દલીલ માં નહીં ઉતરવાનું અમને પહેલા થવા જ મારે મૂવી છે. એટલે મતલબ મારે કઈ દલીલબાજી કરવાની નથી, એની રીતે કામ કરતા હોય તો આપણે સપોર્ટ કરવાનો અને સાથ લેવો. પછી વાલીઓએ પોતાના સગીર વયના બાળકોને કાયદાથી પ્રતિબંધિત વાહન ચલાવવા આપવા નહીં. અહીંયા બાળકો માટે જ નહીં, જો કે વાલીઓ માટે છે કે એના સગીર વયના બાળકો છે ને તો એને કાયદાથી પ્રતિબંધિત એને વાહન ચલાવવા આપવાના નથી. અમુક વર્ષ પછી જ એને વાહન ચલાવવાના હોય છે. પણ તમે કોઈ પણ સમજો હોય તો અમુકને કોઈ આવડતું હોય વાહન ચલાવતા અને કોઈ પણ ચલાવતા હોય છે દેશમાં. એટલે આપણું વાલીઓએ ધ્યાન રાખવાનું છે. પછી એ પૂછે કે અકસ્માત સમયે કુતૂહલવશ ટોળે વળીને કે પોતાના વાહનોમાંથી ઉતરી રાહત અને બચાવ કામગીરીને અવરોધશો નહીં. જ્યારે ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો તમે ક્યાંક બહુ ટોળા વળી જાય ઘણા માણસો ભેગા થાય તો આવું તમે કરો તો પછી એ તમે હાલો ભાઈ જોઈએ કે હાલો ભાઈ ટોળા વળીને તમે અહીંયા ઉભા રહ્યા જોયું બધું શું છે શું છે. એક તમે એવું કામ કર્યું છે કે જે બચાવ કામગીરી છે એ તમે અવરોધી છે કહી શકાય. એટલે આવું નહીં કરવાનું. પછી ખૂબ જૂના અને પ્રદૂષણ ફેલાવતા વાહનો વપરાશમાં ન લેવા. ખૂબ જૂના થઈ ગયા હોય અને પ્રદૂષણ ફેલાવતા ગાડીઓ એવી હોય ભરભર પડતું જ હોય ને ધુમાડો પડતો હોય આવા વાહનો પછી વપરાશમાં લેવા જોઈએ નહીં. કારણ કે એનાથી જે હવાનું પ્રદૂષણ હોય એ વધારે થાય છે. એટલા માટે પછી એ પૂછે કે નિર્ધારિત ધ્વનિ ધ્વનિ તીવ્રતાથી વધુ અવાજ કરતા કે મ્યુઝિકલ હોર્નનો ઉપયોગ સદંતર ટાળો. તમને ખ્યાલ હોય ખાસ કરીને જેમ હોર્ન હોય ઘણી બધા વધારે અવાજ નીકળે અચાનક પાસે હોર્ન વગેરે તો આપણે ઘણી વાર ડરી થાય તો નિર્ધારિત ધ્વનિ કરતા વધારે અવાજ અને મ્યુઝિકલ હોર્ન અને ગીત વાગે હોર્ન વગાડે ને થાય આવા પણ હોર્ન હોય તો આનો ઉપયોગ ટાળવો જોઈએ. જે એકદમ સીધો સિમ્પલ અને જે માપસર અવાજ આવતો હોય એવો જ ફોનનો ઉપયોગ કરવો જોઈએ. ઓકે, દેખાદેખીમાં વધારે અવાજ આવે મ્યુઝિકલ હોર્ન એનો ઉપયોગ કરતા હોય. ચાલુ વાહને દરવાજા ખોલવા નહીં. આ તો મોસ્ટ ઓફ બધાને ખ્યાલ આવી જાય શા માટે ના ખોલવા જોઈએ ચાલુ વાહને. પછી વાહન ચાલકે રાત્રે કે નહીવત ટ્રાફિકમાં પણ સિગ્નલ ભંગ કરવો નહીં. વાહન ચાલકે રાત્રે તેમાં જે ટ્રાફિક એકદમ ઓછો હોય નહીં વધશે તો પણ એમાં સિગ્નલનો ભંગ કરવાનો નથી. વાહનોની અવર જવર વાળા માર્ગો કે વિસ્તારોમાં બાળકોને નહીં રમવા દેવા. વાહનોની જવર જવર તો બધા થતી હોય મેન રોડ હોય તો એના પછી નાના બાળકોને રમવા દેવાના નહીં. કારણ કે એને ખબર ન હોય કે આમથી વાહન આવશે ત્યારે ડી હડફેટ આવી જાય. એટલે બાળકોને એકદમ એવા માર્ગો ઉપર રમવા દેવાના નહીં. અને પછી એ પૂછશે કે દ્રવ્યો કે પીણાનો નશો કરી વાહન હટાવવું નહીં. એટલે કે તમે નશો કરીને વાહન ચલાવવું નહીં કારણ કે તમને તમારું ભાન ન રહ્યું હોય તો પછી વાહન તો કેમ ચલાવશે.
એટલે તમે જોવો તો સૌથી વધારે આપણે જે આપત્તિઓ ગણીએ છીએ ને એ બધી આપત્તિઓ આપણે પૂરી થઈ છે. સરેરા હતી જે વાહન વાળ જે કા પછી આપણે અલગ અલગ માનવ જે અસરો છે જોવું પછી આવતા લેશે નો સૌથી વધારે તમે જોવો તો આ વાહન છે ટ્રાફિક સમસ્યાઓ સૌથી વધારે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ કઈ નહીં લેવી જોઈએ એમાં અમુક તમે જોવો તો અમે નિયમો આવી છે ટ્રાફિક સમસ્યા અને વાહન ચલાવવાની લગતા છે. બાકી તમે વધારે તમને જોયું તમારી જે ટેક્સ્ટ બુક જો લઈને બેઠા હોય ને તો એમાં એકદમ છેલ્લું પેજ એટલે પૂછવું આપેલું છે ને એમાં તમને સાઈડ નંબર આપેલું છે રોડ માર્ક એ રીતના જે રસ્તાઓ છે અમુક તમે જુઓ તો રસ્તાઓ હોય ને જે પટ્ટીઓ હોય અમુક વ્હાઈટ હોય અમુક યેલો હોય એ બધું શું પૂછ્યું એથી બધું એમાં તમને આપ્યું છે. જે ટેક્સ્ટ બુક છે એમાં છેલ્લે જે પૂછવું આપેલું છે ને એ પૂછા ઉપર આપેલું પેલા પેજ ઉપર ટેક્સ્ટ બુક લઈને બેઠા ને તમને ખ્યાલ આવે અલગ અલગ રસ્તા આવી છે બધું સૂચવે છે કે એમાં તમારે કઈ રીતે રસ્તો ક્રોસ કરવાનો કઈ રીતે તમારે ચલાવવાનો છે. ઓકે અમુક લેન વાળું મેં કીધું કે તમારા રસ્તા ઉપર જે લેન માટે અમુક જે હોય ને છે એમાં પેલે લેન બદલવી શું ત્યાં તમને પરમિશન આપે છે કે નહીં એ બધું તમને આપવું છે. સમય હોય તો તમે એ માહિતી લેજો. રેડી તો આપણે અહીંયા સુધી આપણે રાખેલ થોડું ઘણું આપણે બાકી છે એ આપણે હવે આવતા નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ.